હેલો ડિયર ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આવી રહેલી 15મી ઓગસ્ટ પર એપ્લિકેશનમાં 80% ડિસ્કાઉન્ટ ઓફર છે. તો એ ઓફરની માહિતી પણ હું તમને સરસ રીતે આપી દઉં અને ત્યાર પછી આપણે 2022ની એક્ઝામ્સમાં પૂછાયેલા ડબલ ફિલર્સના સેન્ટેન્સ પણ સમજી લઈએ, જેથી કરીને આવનારી પરીક્ષામાં તમને એ ખૂબ જ ઉપયોગી થઈ શકે એમ. અને ઇંગ્લિશ સૌથી સહેલો વિષય છે મિત્રો. ઓકે, સૌથી પહેલાં જોઈએ એપ્લિકેશન એન્જલ ઇંગ્લિશ એપ. બે અલગ અલગ છે. એન્જલ એકેડેમી ગાંધીનગર સામતસર, માય ક્લોઝ ફ્રેન્ડ, એમનું બધા વિષયનું છે. ને આપણું છે કિશન સર, એન્જલ ઇંગ્લિશ એકેડેમી જસદણ. મારી 66 ઇંગ્લિશ MCQs બુક, એની પહેલાં 44, એની પહેલાં 1700 પેપર સોલ્યુશન, આ બધું જે છે ધેટ્સ માઇન. હવે જે અંગ્રેજી, મારો એક જ વિષય છે ઇંગ્લિશ, તો અંગ્રેજી વિષયનું સંપૂર્ણ મટીરિયલ ડિજિટલ ફોર્મેટમાં તમારી આવનારી દરેક પરીક્ષાઓમાં ઉપયોગી થાય એવું બધું છે. અને એમાં 80% ડિસ્કાઉન્ટ આવી રહ્યું છે. કમ્પ્લીટ કોર્સ ફોર કોમ્પિટિટિવ એક્ઝામ્સ ઓલ. શેની જરૂર પડે છે મિત્રો? ગ્રામરની જરૂર પડે છે. ઓકે, એપ્લિકેશનમાં ગ્રામર છે. ગ્રામર બંને ફોર્મેટમાં છે, ટેક્સ્ટ ફોર્મેટમાં છે અને વિડીયોના મારફતથી છે. બેઝિકથી એડવાન્સ કન્સેપ્ટ ક્લિયર કરેલા હોય એ પ્રકારે. એટલે કે તમારે આર્ટિકલ્સ છે, એક્ટિવ પેસિવ છે, તો પહેલાં એક્ટિવ પેસિવ આર્ટિકલ્સ એ એકચ્યુઅલી શું છે ને કેવી રીતના વર્ક કરે છે એ સમજાવેલું છે. ઉપરાંત અગાઉની વિવિધ પરીક્ષામાં પૂછાયેલા આર્ટિકલના ક્વેશ્ચન્સ, આ આપણો બોનસ પોઈન્ટ છે. તમને અન્ય એપ્લિકેશનની અંદર કન્સેપ્ટ વાઇઝ મળી રહેશે, પરંતુ 2011થી લઈને 2021ના એન્ડ સુધી અને પછી આગળ આવવાનું છે. તો એ બધાના વિવિધ પરીક્ષામાં પૂછાયેલા MCQsનું વિડીયો દ્વારા સોલ્યુશન, દેટ ઇઝ અવર પ્લસ પોઈન્ટ. ઘણું બધા બીજા પ્લસ પોઈન્ટ છે. પ્રેક્ટિસની જરૂર છે. હજારોની સંખ્યામાં ગુજરાતીનું ઇંગ્લિશનું ગુજરાતી પ્રેક્ટિસ આપેલી છે મિત્રો ગ્રામર વિભાગમાં. ઉપરાંત વિડીયોઝ પણ છે. વિડીયોઝ બધા પ્રકારના છે, એટલે કે પેપર સોલ્યુશનના વિડીયો છે, MCQsના વિડીયો છે, કન્સેપ્ટ વાઇઝના વિડીયોઝ છે. જેની જરૂર હોય એ બધું છે, ઓલ ઇન વન. નેક્સ્ટ, પેપર સોલ્યુશન્સ ટેક્સ્ટ ફોર્મેટમાં આપેલા છે. પછી 66 બુકના બધા વિડીયોઝ છે. ટેસ્ટ આપેલી છે. આ ઉપરાંત હજુ બે મુદ્દાઓ અહીંયા રહી ગયા છે, MCQs અને એ ટોપિક વાઇઝ આપેલા છે. એક્ટિવ પેસિવ તો એક્ટિવ પેસિવના MCQs, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ તો ડાયરેક્ટ ઇનડાયરેક્ટના MCQs બધા એ. અને બધું જ લર્ન કરી લીધા પછી ખૂબ જરૂરી છે ટેસ્ટ. તો ટેસ્ટનો તો ખજાનો છે. એન્જલ ઇંગ્લિશ એકેડેમીમાં ટેસ્ટ એટલે ખજાનો. આ વિડીયો બની રહ્યો છે ત્યારે ઓલરેડી 1100+ ટેસ્ટ છે મિત્રો. 100 માર્કની, 80 માર્કની, 70 માર્કની, 50 માર્કની, 25 માર્કની, 20 માર્કની અને ટોપિક વાઇઝ પણ ખરી. એટલે કે આર્ટિકલ્સની, એક્ટિવ પેસિવની, ડાયરેક્ટ ઇનડાયરેક્ટની, ઉપરાંત અમુક પર્ટિક્યુલર એક્ઝામની ટેસ્ટ પણ ખરી. જેમ કે પંચાયત વિભાગની ટેસ્ટ અલગ, GSSSBની અલગ, PSI વિભાગની ટેસ્ટ બધી અલગ, TET-TAT-માં પૂછાતા ઇંગ્લિશની ટેસ્ટ અલગ. તો બધું જ આ એન્જલ ઇંગ્લિશ એપ્લિકેશનની અંદર છે મિત્રો. ગુજરાતની સૌથી સસ્તી એપ એન્જલ ઇંગ્લિશ એપ્લિકેશન છે. એમાં પણ અમે પાછું ડિસ્કાઉન્ટ લઈને આવી રહ્યા છીએ. બીજી વસ્તુ એ જોઈએ કે કોઈકને સ્પેશિયલી અમુક કોર્સિસની જરૂર છે, તો કોર્સિસ પણ છે. તલાટી ટેસ્ટ સિરીઝ 398 રૂપિયા, GSSB ટેસ્ટ સિરીઝ 410, PSI 499 ટેસ્ટ, ઓલ ટેસ્ટ 533, 1 વર્ષની વેલિડિટી. એક્ઝામ્સ જે છે એ બધાની એક્ઝામ્સ આવે ત્યાં સુધીની વેલિડિટી. ડેટ એક્સટેન્ડની જરૂર પડે તો એક્સટેન્ડ કરતા જઈએ છીએ. તલાટી ઇંગ્લિશ પેકેજ, TET-TAT ઇંગ્લિશ પેકેજ, GSSB ઇંગ્લિશ પેકેજ, PSI ઇંગ્લિશ પેકેજ, FHW-MPHW-SI વગેરે ઇંગ્લિશ પેકેજ, પેપર સોલ્યુશનનું આખું પેકેજ, GSSBનું માત્ર પેપર સોલ્યુશન્સ, 66 ઇંગ્લિશ MCQs બુકના વિડીયો જ જોઈએ તો એ બધાનું હાઈએસ્ટ ચાર્જીસ 800 રૂપિયા છે અને બાકી બધું એના અંડરમાં છે. પરંતુ આ 80% ડિસ્કાઉન્ટની અંદર આ બધાનો છેદ ઉડી જવાનો છે. કેવી રીતના છેદ ઉડે છે એ પણ આપણે જોઈ લઈએ મિત્રો. એપ્લિકેશનની ઓલ ઓવર પ્રાઇસ 3600 રૂપિયા છે. એ 3600 રૂપિયાની અંદર આ બધા જ પેકેજીસ ઇન્ક્લુડ છે.
હવે જો આ પેકેજ અલગ અલગ લઈએ તો એનો ચાર્જ કેટલો થઈ જાય છે જોઈ લઈએ હમણાં. આ 3600ની અંદર પણ 80% ડિસ્કાઉન્ટ છે. યસ, 3600 1 યર, એમાં 80% ડિસ્કાઉન્ટ એટલે 2880 રૂપિયા મિત્રો એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ, એટલે કે માત્ર 720 રૂપિયા ફાઇનલ પ્રાઇસ. આખી એપ્લિકેશન 720 રૂપિયા. કેટલો સમય સુધી? એપ વેલિડિટી 1 યર. એપ્લિકેશન 1 યર સુધી આ બધું જ ગ્રામર, બધી પ્રેક્ટિસ, બધા વિડીયો, બધા પેપર સોલ્યુશન, 66 બુકના બધા જ ટેસ્ટ, બધી MCQs બધું. અને આ ઉપરાંત ડિયર ફ્રેન્ડ્સ બોનસ ફ્રી 6995 રૂપિયા થાય છે. આ બધા જ જો અલગ ચાર્જીસ ગણીએ તો, બધાના ગણીએ તો, બાકી તમે કોઈ એક લેશો તો એ 800 થી નીચે છે હંમેશા. પરંતુ એ બધાનો એક પણનો ચાર્જીસ ચૂકવવાનો નથી. અહીંયા 800 હોવા છતાંય 720 રૂપિયાની અંદર આ બધા જ પેકેજીસ, બોનસ, કોર્સીસ, પેકેજીસ બધાય ફ્રી છે. એટલે કે ઓનલી 720 રૂપીઝની અંદર ઓલ ઇન વન એન્જલ ઇંગ્લિશ એપ્લિકેશન. આ ઓફર મિત્રો 15 ઓગસ્ટ સુધી 2022, 15 ઓગસ્ટ સુધીની છે. ઓકે, ક્લિયર. ચાલો હવે આપણે વધીએ આગળ MCQs ને. ઓકે, હા ના, પહેલાં એ જોઈ લઈએ કે એપ્લિકેશન તમે 91 62 26 26 9 ઉપર અમને મેસેજ કરો, 83 47 26 24 28 ઉપર મેસેજ કરો, એપ્લિકેશનની લિંક આપી દઈશું. અથવા ગૂગલ પ્લે સ્ટોર ઉપર એન્જલ ઇંગ્લિશ એપ આ રીતે લખો અને આ લોગો સાથેની એપ્લિકેશન છે એટલે ઇન્સ્ટોલ કરી લો. પહેલું સ્ટેપ ઇન્સ્ટોલ કરો, બીજું સ્ટેપ પેમેન્ટ કરો, ત્રીજું સ્ટેપ સ્ટડી કરવાનું ચાલુ કરી દો. બધા જ રેકોર્ડેડ વિડીયોઝ છે. તમારા સમયે તમે મોર દેન વન ટાઈમ સ્ટડી કરી શકો છો, ડાઉનલોડ કરી શકો છો, હજારો વખત તમે એને જોઈ શકો છો. બધી ટેસ્ટ પણ અનલિમિટેડ ટાઈમ તમે એટેન્ડ કરી શકો છો. ઓકે.